हेलो स्टूडेंट्स, मारू नाम है हिरण राजगुप्त। आज आप जुवाना है चेप्टर नंबर 3 एम भागीदारों वे रोकड़ी टुकड़े टुकड़े वेचनी हिस्साबों यूनिवर्सिटी में 2019 में पूछाये सम जुवाना है। आज आहला मैं इंट्रोडक्शन विडियो में जे चेप्टर फूल इंट्रोडक्शन और मूड़ीवधारा पद्धति और महत्तम नुकसान की पद्धति बे पद्धति तमने समझाली है। जो तुम ना जुए तो प्लीज जो जी लो जे सम से समझ में सरलता रही है। शू कहे 2019 सम के सत्य प्रेम और करुणा 3:4 बेना प्रमाण में नफो नुकसान वेचेता भागीदारों है। तमनी पेढ़ीन पाकू सर्वयू अपन आपेलू है। मूड़ी देवा बाजू मूड़ी आपेली है। सत्य 42, प्रेम 72,000 और करुणा 40,000 आपेली है। सत्य लोन आपेली है, बैंक लोन आपी है, पण एमां मकान तारण पर 40,000। लेणदारों 90,000। पछी मिलकत ने लेणा बाजू आवी जाए, मकान छे 60,000, फर्निचर 1,00,000, चालू मिलकतो रोकड़ सीवाय 1,20,000। पछी रोकड़ सीलक आपणने आपेली छे 16,000 अने प्राथमिक खर्चा आपेला छे 4,000। पेढ़ी नुं विसर्जन करवानुं नक्की थयुं छे। मिलकत वेचाणनी उपज अने विसर्जन खर्चनी विगतो नीचे मुजब आपेली छे। तमारे मूड़ी वधारानी पद्धति प्रमाणे रोकड़नी हप्ते हप्ते वेचाणी दर्शावतुं पत्रक तैयार करवानुं छे, बराबर छे? एटले केनू कीधु छे मूड़ी वधारानी पद्धति थी। चलो अहीं हूँ अंडरलाइन करना हूँ, मूड़ी वधारानी पद्धति थी आपणे छे ए दाखलो गणवानो छे। हप्ता नंबर अने सॉरी मिलकत वेचाणनी उपज आपणे एक कोष्टक आपेलू छे। हवे एमां प्रथम हप्ते मकान 24,000, फर्निचर चोपड़े किंमतना 20%। चोपड़े किंमत एटले पाका सर्वेमां जे किंमत आपेली होय एनी, तो चोपड़े किंमतना 20% एटले फर्निचर आपणने पाका सर्वेमां आपेला छे 1,00,000। तो 1,00,000 20% करो तो ओब्वियसली 20,000। पछी बीजा हप्ता में चोखी किंमत चोपड़े किंमतना 40%, तो आवशे 1,40,000 एटले 40,000। त्रीजा हप्ते 40% एटले 40,000 अने चौथे हप्ते 20% एटले 20,000, बराबर? हवे चालू मिलकतो अहींया पछी आगळ जोई, चालू मिलकतोनी उपज आपी छे 42,000, 10,000, 30,000 अने 8,000। विसर्जन खर्च दरेक वखतेनो आप्यो छे डिस्ट्रीब्यूट करेलो, ए आपणे माइनस करवानो रहेशे, बराबर? आ उपरथी आ कोष्टक उपरथी आपणे हप्ता फाइंड आउट करवाना छे कि प्रथम हप्तो केटलानो छे, बीजो हप्तो केटलानो छे, त्रीजो हप्तो केटलानो छे, चौथो हप्तो केटलानो छे। प्रथम हप्तानी गणतरी करती वखते आपणे अहींया जो अहींया चालू मिलकतो रोकड़ सिवायनी आपेली छे एटले रोकड़ सिलक अलगथी आपेली छे, तो ई रोकड़ सिलक आपणे प्रथम हप्तामां प्लस करवी पड़शे, बराबर? अने हवे जोईए आपणे डिस्ट्रीब्यूशन कई रीते करवानुं छे। तो એના માટે આપણે ખબર છે કે કેટલી કેટલી વસ્તુ છે, મૂડી છે, સત્યની લોન છે, બેંક લોન છે, લેણદાર છે। તો પહેલા મેં ઇન્ટ્રોડક્શનના વિડિયોમાં સમજાવેલું છે કે સૌપ્રથમ આપણે તારણવાળા જે આપણે દેવા હોય એ આપણે ચૂકવવા પડે, તો સૌપ્રથમ આપણે બેંક લોન ચૂકવશું, બરાબર? તારણ પર છે એટલે પછી આપણે બાહ્ય લેણદારો કે બાહ્ય દેવા ચૂકવવા પડે, એટલે કે એમાં લેણદારો દેવી ઊંડી બેંક ઊંડી એવું આવી જાય, એટલે કે લેણદારો છે બે બેંક લોન ચૂકવાઈ ગયા પછી આપણે લેણદારો ચૂકવવા પડશે। લેણદારોની ચૂકવણી થઈ ગયા પછી આપણે ભાગીદારની લોન એટલે કે સસત્યની લોન ચૂકવશું। આ બધું જ ચૂકવણું થઈ જાય પછી જે હપ્તો આવે, જે રોકડ આવે, એ આપણે મૂડી આ જે સત્ય પ્રેમ અને કરુણા છે એને આપણે ચૂકવશું। હવે એ કઈ રીતે ચૂકવશું એના માટે આપણે મૂડી કઈ રીતે મૂડી કેની વધારે છે એ પ્રમાણે આપણે એની ગણતરી કરશું। તો સૌપ્રથમ આપણે ગણતરી કરી લઈએ હપ્તાની, બરાબર છે? ચાલો તો પહેલું સ્ટેપ આવશે આપણે હપ્તાની ગણતરી, બરાબર છે? તો દરેક હપ્તાની ઉપજ દર્શાવતું પત્ર મેં એક નાનકડું દોરેલું છે। ચાલો તો શું શું આવશે પહેલા આપણે લેતા જઈએ, પ્રથમ બીજો ત્રીજો અને ચોથો હપ્તો। પ્રથમ હપ્તો, બીજો હપ્તો, ત્રીજો હપ્તો અને ચોથો હપ્તો, બરાબર? આ 4 હપ્તા આપણને આપેલા છે। પ્રથમ હપ્તામાં મકાન આપેલું છે 24,000, પણ મેં કીધું એ પ્રમાણે પહેલા હપ્તામાં તમારે રોકડનો સમાવેશ કરવો પડે એટલે 16,000 આમાં રોકડ તમારે નાખવી પડે પહેલા હપ્તા માટે, બરાબર? પછી ફર્નિચર છે ચોપડી કિંમતના 20%, ફર્નિચર તમને ખબર છે કેટલું છે 1,00,000 છે, તો 1,00,000 20% એટલે 20,000। ચાલુ મિલકતો આપણને આપેલી છે 42,000, વિસર્જન ખર્ચ આપણને આપેલું છે 2,000। આ 2,000 વિસર્જન ખર્ચ છે એ આપણે માઇનસ કરવાનો રહેશે એટલે એને હું બ્રેકેટમાં રાખું છું। ચાલો હવે બીજો હપ્તો છે રોકડ, એમાં કાંઈ નહીં આવે। પછી મકાન છે 24,000, હવે આ
ત્રીજા ચોથા હપ્તામાં મકાન નથી તો હું ડાયરેક્ટ ડેશ કરી નાખું છું। ચાલો ફર્નિચર આપણે લખતા જઈ ચોખ્ખી કિંમતના ચોપડે કિંમતના 40% એટલે 1,40,000 એટલે 40,000। ચાલો નીચે ચોખ્ખી કિંમતના 40% ત્રીજા હપ્તામાં એટલે અહીંયા 40,000 અને ચોખ્ખી કિંમત ચોપડે કિંમતના 20% એટલે 20,000। ચાલો આ વસ્તુ થઈ ગઈ। હવે ચાલુ મિલકતો આપણને આપી છે પ્રથમ હપ્તામાં 42,000, બીજા હપ્તામાં આપેલી છે 10,000, ત્રીજા હપ્તામાં આપેલી છે 30,000 અને ચોથા હપ્તામાં આપેલી છે 8,000। આ હું ફટાફટ થઈ જાય ને એટલે આ વસ્તુ કરું છું, નકર તમે આમ કરો તો પણ ચાલે। હવે વિસર્જન ખર્ચ આપણે બધેમાંથી વાત કરવાનો છે। પ્રથમ હપ્તામાં 2,000 હતો, બીજા હપ્તામાં 4,000 હતો, એને આપણે ઇનર બ્રેકેટમાં લખી માઇનસ કરવાના છે। અહીંયા 3,000 હતું ત્રીજા હપ્તામાં એટલે એ માઇનસ, અને અહીંયા 1,000 છે એ પણ માઇનસ થશે, બરાબર। ચાલો હવે દરેક હપ્તાની ગણતરી કરતા જઈએ આપણે। ચાલો 16,000 પ્લસ 24,000 પ્લસ 20,000 પ્લસ 42,000, એમાંથી આપણે 1,02,000 આવ્યા, એમાંથી 2,000 આપણે કરશું માઇનસ એટલે આવશે 1,00,000। ચોખ્ખી ઉપજ આપણી પ્રથમ હપ્તાની આવી 1,00,000, બરાબર। ચાલો બીજો હપ્તો જોઈએ, 24,000 પ્લસ 40,000 પ્લસ 10,000, એમાંથી હવે આપણે 4,000 કરવાના છે માઇનસ એટલે આપણી પાસે આવશે 70,000। ચાલો 70,000 આપણે બીજો હપ્તો, ત્રીજો હપ્તો જોઈએ, એમાં મકાન નથી આપ્યું, રોકડ નથી આપ્યું, ડાયરેક્ટ ફર્નિચર 40,000 નું, ચાલુ મિલકતો આપણને આપેલી છે 30,000 ની, અને એમાંથી આપણે 3,000 કરવાના છે બાર એટલે આપણી પાસે આવશે 67,000 67,000। ચાલો પછી આ 20,000 પ્લસ 8,000 આપેલા છે, એમાંથી આપણે 1,000 માઇનસ કરશું એટલે આ આપણી પાસે આવી જશે 27,000 27,000। ચારે ચાર હપ્તાની ગણતરી થઈ ગઈ। પ્રથમ હપ્તે ઉપજશે આપણા 1,00,000, બીજે હપ્તે ઉપજશે આપણા 70,000, ત્રીજે હપ્તે ઉપજશે આપણા 67,000 અને ચોથે હપ્તે ઉપજશે આપણા 27,000, બરાબર છે। ચાલો તો આ થઈ ગઈ આપણે હપ્તાની ગણતરી। હપ્તાની ગણતરી પછી હવે આપણે ભાગીદારોને કઈ રીતે ચૂકવશું એ પ્રશ્ન ઉદ્ભવે છે તો એ લખશું આપણે અહીંયા, બરાબર। તો જોઈએ હવે આપણે ભાગીદાર કેટલા કેટલા છે। સત્ય પ્રેમ કરુણા 3 ભાગીદાર આપણને આપેલા છે, ખાલી ગણતરી કરાવું છું। સત્ય પ્રેમ અને કરુણા આ 3 ભાગીદાર, આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને સમજો જરૂરી છે, બરાબર, એકદમ ધ્યાન આપજો। એવું હોય તો પાછું રિવાઇઝ કરી લેજો। સત્ય પ્રેમ કરુણા ત્રણેયની મૂડી આપણને આપેલી છે 42,000, પછી 72,000 અને 40,000। ચાલો આ ત્રણેયની એને મૂડી આપેલી છે અને આપણને નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે, નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે આપણને, કેટલું આપેલું છે 3:4:2, તો આને 3, 4 અને આ 2, બરાબર। હવે આ 3 હોય ત્યારે 42,000, 3 રૂપિયા નફો મળે ત્યારે એને 42,000 એની રોકા છે, 4 રૂપિયા નફો મળે ત્યારે એને 72,000 રૂપિયા રોકા છે, અને 2 નફો મળે ત્યારે 40। તો આપણે બધાને એક ડિવાઈડ કરી લઈએ કે જો એક નફો એક આરે હોય તો એકે એને કેટલો મળે, તો એને 42 મળે છે તો એકે કેટલો મળે, તો ડિવાઈડ કરી લઈએ તો કેટલો મળે 42,000 / 3। ચાલો એટલે 14,000, અહીંયા આને 3 આપણે ડિવાઈડ કરશું તો આને મળશે 14,000 × 4 = 42, પછી અહીંયા આવશે 18 × 72 = 18,000 અને અહીંયા આવશે 20,000, બરાબર। આ બધું એક આ 3 42,000 છે તો એકે કેટલા, તો 14,000, 3 4 72,000 છે તો એકે કેટલા 18,000, અને 2 40,000 છે તો એકે કેટલા 20,000, બરાબર છે। તો આમાં સૌથી વધારે ડિસ્ટ્રીબ્યુશન કોનું છે, તો કે સૌથી વધારે ડિસ્ટ્રીબ્યુશન છે કરુણાનું, પણ આપણે સૌથી વધારે ડિસ્ટ્રીબ્યુશન કોનું છે એ જોવાનું નથી, આપણે તો સૌથી ઓછું ડિસ્ટ્રીબ્યુશન કોનું છે ને એનું જોવાનું છે, એનું કમ્પેરિઝન બીજારે કરવાનું। તો આનાથી જેટલી વધારે મૂડી આ બે રોકી છે એટલા પહેલાં એને વધારે પૈસા મળશે, બરાબર છે। તો કઈ રીતે કરશું આપણે, ચાલો આ 14,000 છે, આની એકે 14,000 રોકા છે, 1 રૂપિયા નફો થાય તો 14,000 એની રોકા છે,
तो 14 हवे आने तो 14 42 अँ तो 42,000 थे एना बराबर पर अँ 14 56 आने आने रोकवा पड़े 56,000 के रोकवा पड़े 56,000 अने आने आनी कम्पेरिजन में जो तो 14 28 28,000 रुपया रोकवा पड़े बराबर। खरेखर नफा नुकसान प्रमाण में जो तो खरेखर आ बदी ने आटला रोकवा पड़े आने 42,000 रोका तो यनी जगह आने प्रेम ने 56,000 रोकवा पड़े और आने 28,000 रोकवा पड़े बराबर है। चलो तो हवे आनी वधारे केटला रोका छे बे जणा पहेला ई जोईए आ 56,000 अने आ 28,000 वधारे केटला रोका छे 56,000 अने 72,000 रोका छे 72,000 रोका छे पण ई 56,000 रोकत ने तोय चालत तोय 16,000 वधारे रोकीने बेठो छे बराबर 16,000 वधारे रोकीने बेठो छे अने आना 40,000 હતા પણ એને રોક ઈ કદાચ 28,000 રોકત ને તોય ચાલત તો આપણે માઈનસ કરશું 28,000 એટલે ઈ 12,000 વધારે રોકીને બેઠો છે બરાબર। એટલે આની પહેલા આ બેને 16,000 અને 12,000 રૂપિયા મળવા જોઈએ બરાબર ખબર પડી। ચાલો 16,000 અને 12,000 આપણે આને મળવા જોઈએ પણ હજી આ બેમાંથી વધારે કોને છે આ બેમાંથી વધારે ડિસ્ટ્રિબ્યુશન કોનું છે ઈ જોવું હોય તો શું કરશું આપણે ખરેખર જો કે આના 16,000 છે આના 12,000 છે તો આને તો તમે ડિવાઈડ કરો 16 ભાગ્યા 4 તો શું થાય 4,000 થાય અને આને તમે 12,000 ભાગ્યા 2 કરો તો આના થાય 6,000 બરાબર છે। ચાલો તો ડિસ્ટ્રિબ્યુશન કોનું વધારે છે આનું બરાબર। ચાલો તો આને કેટલાક વધારે પૈસા મળવા જોઈએ તો હવે આપણે આને કયા પ્રમાણમાં લેવું પડે તો હવે આપણે જોઈએ તો 16,004 અહીંયા ભાગ્યા 4 કરીએ તો આને 4,000 છે બરાબર। તો આને ડબલ આના હોય 4,000ના તો અહીંયા એને 8,000 હોવા જોઈએ બરાબર 8,000 હોવા જોઈએ આની જગ્યાએ અહીંયા આના 16,000 હોય તો આના કેટલા હોવા જોઈએ 8,000 પણ આને કેટલા છે 12,000 તો વધારે કેટલા છે એનાથી 4,000 રૂપિયા જેટલા વધારે છે બરાબર। એટલે 4,000 સૌથી પહેલા આને ચૂકવાશે બરાબર સૌથી પહેલા 4,000 આને ચૂકવાશે પછી આ બે ચૂકવાશે અને આટલું થઈ ગયા પછી જ્યારે આ 16,000 આપણે 56,000 એટલે કે આનું થઈ જશે અહીંયા આવશે 72,000માંથી 16,000 માઇનસ કરો એટલે અહીંયા આવશે 72,000 40,000માંથી 12,000 માઇનસ કરો એટલે થઈ જશે 28,000 અને અહીંયા થશે 42,000 એટલે આ આવી ગયું એનું નફા નુકસાનનું પ્રમાણ બરાબર। આ તમે કરશો એટલે આ થઈ ગયું 28 28 2 56 ડબલ એટલે બરાબર અને 14 અડધા કરો તો 14,000 આના હોય તો 14 6 14 2 28 બરાબર સોરી અહીંયા 72 નહીં આવે પણ કેટલા આવશે 56,000 આવશે ડન। ચાલો 14,000 14 14 2 28 14 56 અને 14 13 42 બરાબર। આ થઈ ગયું નફા નુકસાન પ્રમાણ એકવાર પાછું રિપીટ કરી દઉં કન્ફ્યુઝન થાય તો જુઓ સત્ય પ્રેમ કરુણા ત્રણેયની મૂડી હતી બરાબર 42,000 72,000 40,000 અને 3:4:2માં એવો નફા નુકસાન વેચે છે। હવે જુઓ હવે ત્રણે એને 42,000 છે તો એકે એને 14,000 હોય ચારે 72,000 હોય તો એકે આને 18,000 હોય અને બે 40,000 હોય તો એકે આને કેટલા હોય 20,000 હોય સૌથી ઓછું ડિસ્ટ્રિબ્યુશન કોણ કરે છે સત્ય કરે છે તો સત્યએ આટલું ડિસ્ટ્રિબ્યુશન ઓછું કર્યું છે તો એની કમ્પેરિઝનમાં આપણે 14 6 56 આને 56,000 રોકવા જોઈએ 14 13 42 તો આની ડિસ્ટ્રિબ્યુશન છે 14 6 56 આને 56,000 રોકવા જોઈએ અને 14 2 14 2 28 બરાબર તો આને 28,000 રોકવા જોઈએ પણ એને રોકા છે કેટલા 72,000 તો વધારે કેટલા રોકા છે 16,000 એને વધારે રોકા છે અને આને 12,000 વધારે રોકા છે તો પહેલા આને 16,000 અને 12,000ની ચૂકવણી થશે પછી આની આને ચૂકવણી કરશું આપણે। ચાલો હવે આ 16,000 અને 12,000 આપણને ખબર પડી ગઈ કે ભાઈ આ બેને ચૂકવણી કરવાની છે પણ હજી આ બેમાં સૌથી વધારે કોને છે આને છે આ ઓછા કોના છે આના છે તો ઓછા છે ને એની ગણતરી કરવાની 18,000 ભાગ્યા 4 કરો તો કેટલા આવે 4,000 આવે 18,000 ભાગ્યા 4 એટલે 4,000 ચોકે ચોકે 16 બરાબર સોરી 18,000 શું 16,000 ભાગ્યા 4 એટલે થઈ જાય 4,000 હવે 4,000
અને 4 2 ને 8 એટલે કે આના હોવા કેટલા જોઈ 8000 બરાબર આના હોવા કેટલા જોઈ 8000 આની કમ્પેરીઝન માં પણ આને છે કેટલા 12000 તો 4000 આનાથી વધારે છે આનાથી વધારે છે એટલે 4000 આને પહેલા આપણે ચૂકવવા પડે સૌથી પહેલા 4000 આને ચૂકવશું પછી 8000 અને 16000 આ બેયને ચૂકવશું અને પછી પછી આપણે નફા નુકસાનના પ્રમાણમાં ત્રણેયને ચૂકવવાનું ચાલુ કરશું નફા નુકસાનના પ્રમાણમાં ડન ચાલો આ થયું આ થઈ ગઈ આપણે મૂડીની ગણતરી હવે આપણે શું કરશું કાઈ નહીં હવે આપણે જે પત્રક બનાવવાનું છે એ બનાવશું ચાલો થર્ડ સ્ટેપ સેકન્ડ સ્ટેપ આપણે પૂરો થર્ડ સ્ટેપ આવ્યો મૂડી વધારાની પદ્ધતિથી રોકડની હપ્તે હપ્તે વેચણી દર્શાવતું પત્ર ચાલો હવે આમાં શું કરશું આપણે કાંઈ નહીં જે કરવાનું છે એ કરશું પાકા સરવૈયા મુજબની બાકી લખી નાખીએ વિગત સૌથી પ્રથમ આપણે ચૂકવશું બેંકની લોન બરાબર શું કામ તે એમાં તારણ છે એટલે પછી આપણે ચૂકવશું લેણદારો શું કામ તો કે એ આપણા બાહ્ય દેવા છે એટલે પછી સત્યની લોન ચૂકવશું ભાગીદારની લોન બરાબર અને પછી ત્રણેયની મૂડી અહીંયા હું પ્રમાણ લખી નાખું 2:0 શું છે 2:0 નહીં 3:4:2 3:4:2 ખાલી જાણવા ઉપર હું લખી નાખ્યું છે એટલે આપણને કંઈ પ્રશ્ન રહે નહીં ચાલો હવે પહેલા મૂકી દઈએ આપણે પાકા સરવૈયા મુજબની બાકી મુજબ બાકી ચાલો બેંક લોન કેટલી છે બેંક લોન છે આવી રહી 40000 પછી લેણદારો કેટલા છે 90000 અને સત્યની લોન છે 16000 મૂડી છે આપણને 42000 અને 40000 ડન થયું ચાલો હવે આપણે કાંઈ નથી કરવાનું પ્રથમ હપ્તો આવે છે આપણો પ્રથમ હપ્તો ચાલો પ્રથમ હપ્તો આપણો કેટલાનો હતો હપ્તાની ગણતરી કેમ ગઈ આપણી થઈ ગઈ ચાલો પ્રથમ હપ્તો આપણો આપ્યો હતો પ્રથમ હપ્તો 1,00,000 ચાલો તો પ્રથમ હપ્તો અહીંયા હું લખી નાખું છું 1,00,000 બરાબર ચાલો પ્રથમ હપ્તો 1,00,000 આવ્યો હવે 1,00,000માંથી આપણે ચૂકવણી કરશું પહેલાં બેંક લોનની એટલે કે બેંક લોનની ચૂકવણી થશે 40000 એટલે માઇનસ કરશું વધશે 60000 બરાબર ચાલો અહીંયા આપણે 40000ની ચૂકવણી કરી નાખીએ અને કાંઈ ચડશે અત્યારે મળશે નહીં કોઈને એટલે આપણે છેક સુધી ડેશ ડેશ કરી નાખીએ ચાલો હવે 40000 આ નીલ થઈ ગયું અહીંયા 90000 અહીંયા આવશે 16000 અહીંયા આવશે 42000 પછી અહીંયા આવશે 72000 અને અહીંયા આવશે 40000 આ બાકી તમે છેક સુધી લઈ જ જાઓ ને તમે ચૂકવો કે ના ચૂકવો બરાબર ચાલો હવે આ 60000 વધ્યા હવે એમાંથી આપણે લેણદારોને ચૂકવશું એટલે અહીં લખશું આપણે લેણદારોને ચૂકવણી બરાબર ચાલો લેણદારોને ચૂકવણી કેટલી કરવાની છે 60000 બરાબર આપણી પાસે 60000 જ છે એટલે આપણે અહીં લખી નાખશું માઇનસ 60000 પણ લેણદારો 90000 છે બરાબર એટલે અહીંયા આપણે 60000 અને લેણદારને આપી દઈશું બરાબર બાકી કોઈને કાંઈ મળશે નહીં બરાબર ચાલો એટલે અહીંયા 90000માં 60000 જાય તો 30000 આની બાકી આવે બાકી બધાની બાકી એમને 16000 42000 અને 72000 અને 40000 બરાબર છે ચાલો હવે લેણદારને ચૂકવણી થઈ ગઈ અહીંયા આવી ગયું નીલ હવે આપણે બીજો હપ્તો લેશું પહેલા હપ્તાનું કામ થઈ ગયું પૂરું હવે આપણે લેશું બીજો હપ્તો છે આપણો 70000નો ચાલો તો અહીંયા લખો 70000 બીજો હપ્તો આવ્યો આપણો 70000 ચાલો તો 70000માંથી આપણે સૌ પ્રથમ લેણદારને 30000 ચૂકવવાના છે તો પહેલાં આપણે એ લખી નાખીએ 30000 લેણદારને ચૂકવીએ ચૂકવણી બરાબર માઇનસ 30000 એટલે અહીંયા વધશે 70000માં 30000 જાય એટલે 40000 ચાલો એટલે અહીંયા આપણે 30000 માઇનસ કરી નાખશું
એટલે આ લેણદારનું થઈ ગયું નીલ. હવે અહીંયા આવશે 16,000. આ કોઈને કાંઈ દેવાનું નથી, આ બધામાં ડેશ. 16,000, 42,000, 72,000 અને 40,000. ડન. ચાલો હવે આપણે શું કરશું, લેણદારને ચૂકવણી થઈ ગઈ, હવે હજી આપણે લોન ચૂકવવાની છે. તો હજી 16,000 લોન આપણે, 40,000 આપણી પાસે વહેતા છે, તો એમાંથી આપણે હજી લોન ચૂકવશું. તો લખશું લોનની ચૂકવણી. કોની છે લોન? સત્યની. તો સત્યની લોનની ચૂકવણી. ચાલો એ કેટલાની લોન છે? 16,000ની. તો 16,000 આપણે માઇનસ કરી નાખશું. ચાલો અહીંયા માય ડેશ કાંઈ નહીં, હવે ત્યાં ડેશ નહીં કરો તો પણ ચાલે. ચાલો શું શું 16,000ની આપણે આ 16,000 માઇનસ કર્યા, અહીંયા નીલ થઈ ગયું. હવે પાછી બાકી લખી નાખો, આને કાંઈ નહીં, આને કાંઈ નહીં, આને કાંઈ નહીં. ચાલો થઈ ગયું 42,000, 72,000 અને 40,000. ચાલો આ વસ્તુ થઈ ગઈ 42,000, 72,000, 40,000 અને 40,000માંથી 16,000 જાય તો 24,000 વધે, પણ છતાં આપણે કેલ્સીમાં કરી લઈએ. કેલ્સીમાં કરશું ને તો ભૂલ પડવાની શક્યતા ઓછી થઈ જશે. 16,000 એટલે 24,000. ચાલો 24,000, ક્યારેક 24,000 ને 34,000 મનમાં થઈ જાય ને તો મોટો થઈ જાય, એટલે તમારે કેલ્સીનો યુઝ કરવો જરૂરી છે. ચાલો 24,000. હવે 24,000 આવ્યા, 24,000માંથી હવે આપણે ભાગીદારોને દેવાના છે. તો હવે આપણે આપણી ગણતરી ઉપર જઈએ કે સૌપ્રથમ કોને હું દેવાનું છે. તો સૌપ્રથમ 4,000 રૂપિયા દેવાના છે. કોને? તો કે કરુણાને. કરુણાને 4,000 રૂપિયા દેવાના છે. તો આપણે પહેલાં જોઈ લઈ કરુણાને 4,000. કરુણાને ચૂકવણી, ચૂકવણી 4,000. ચાલો માઇનસ કરશું 4,000 અને અહીંયા લખશું કરુણાને ચૂકવણી કરી, તો કરુણા છેલ્લે છે બરાબર. ચાલો અહીંયા આવશે 4,000. ચાલો એટલે અહીંયા કાંઈ નહીં, અહીંયા કાંઈ નહીં, અહીંયા કાંઈ નહીં બરાબર. એટલે અહીંયા આવશે 40,000માં 4,000 જાય 36,000. પછી અહીંયા આવશે 72,000, અહીંયા આવશે 42,000 અને અહીંયા આવે કાંઈ આવશે નહીં. ચાલો અહીંયા જોઈએ, હવે 24,000માં 4,000 જાય તો આપણી પાસે વધશે બાકી 20,000 બરાબર. હવે 20,000 વધ્યા છે, ત્યાં આપણે કરુણા ચૂકવણી. હવે જો આ બેનું પાછું નફા નુકસાનના પ્રમાણમાં આવી ગયું 36,000, 72,000 બરાબર. હવે આ 20,000 છે આપણી પાસે, એને આપણે આને નફા નુકસાનના પ્રમાણમાં આપી દઈશું બરાબર. કારણ કે હજી બેને કેટલા 8,000 અને 16,000 ચૂકવવાના છે. આને 16,000 ચૂકવવાના છે, આને હજી 8,000 ચૂકવવાના છે, અને આપણી પાસે હજી 20,000 છે. તો આપણે એને નફા નુકસાનના પ્રમાણમાં વેચી દઈ તો ચાલે બરાબર. ચાલો તો અને આપણે ચૂકવણી કરશું 20,000ની, માઇનસ 20,000. કોને કહેશું? તો કે કરુણા અને પ્રેમને. પ્રેમ અને કરુણાને નફા નુકસાનના પ્રમાણમાં વહેંચણી. નફા નુકસાન પ્રમાણ શું છે એનું? 4:2. 4:2માં વહેંચણી બરાબર. 20,000ની વહેંચણી કરશું આપણે, તો અહીંયા આપણે આવશે નીલ. ચાલો હવે 20,000ને 4:2માં વેચીએ. 20,000 × 4 / 6 એટલે 13,333. ગભરાવાનું નહીં આવું આવે તો. ચાલો 13,333 એટલે આને દેવાના છે આપણે 13,333 બરાબર. અને ઘણા છોકરા આવું આવે ને એટલે સમ મૂકી દે કે આ ખોટો આવ્યું છે, પણ આવું ના હોય, ક્યારેક આવું આવતું હોય સમમાં. ચાલો પછી 20,000 એને ગુણ્યા બે ભાંગ્યા છ એટલે આવશે 6,666 બરાબર. એટલે 6×4 = 6, બીજું કંઈ નહીં બરાબર. ચાલો આ બેને માઇનસ કરશું એટલે આપણી પાસે વધશે 30,000માંથી 6,666 બાદ 23,334 અને 72,000માં 13,333 એટલે 58,667. ચાલો આ બે વસ્તુ આવી અને આને હજી અહીંયા કાંઈ ચૂકવવાનું નથી, એટલે આની બાકી હજી એમને મળશે 42,000 બરાબર. ચાલો હવે આપણે આ ત્રીજા હપ્તાનું કામ પૂરું થયું
કે બીજા હપ્તાનું કામ પૂરું થયું, બીજા હપ્તાનું કામ પૂરું થયું. ચાલો હવે આપણે લઈ ત્રીજો હપ્તો. ત્રીજો હપ્તો છે આપણો 67,000 નો. ચાલો જો ત્રીજો હપ્તો, ત્રીજો હપ્તો છે આપણો 67,000 નો. હવે આપણે આમાંથી ચૂકવવાના કેટલા બાકી છે પહેલા પ્રશ્ન એ થશે, બરોબર છે? તો હવે દાખલા તરીકે આપણે જોશું કે આ બેન ચૂકવવાના કેટલા છે, ખરેખર બાકી કેટલી આવવી જોઈએ આપણે અહીંયા. તો કે અહીંયા આની આવવી જોઈએ 28,000, જો અહીંયા મેં લીખી છે 28,000 આવવી જોઈએ, બરાબર. અને અહીંયા બાકી આવવી જોઈએ, આ તમને ખાલી સરળતા રહીએ ને એટલે, નકર એની બીજી ગણતરી છે, 56,000, બરાબર છે? ચાલો આને 56,000 આને 28,000, તો હવે આપણી પાસે 67,000 રૂપિયા છે, તો આપણે આને પૂરતા પૈસા ચૂકવી શકશું. તો 28,000 માંથી 23,334 આપણે માઇનસ કરીએ, સોને 33 રાખીએ, બરાબર. ચાલો કારણ કે 67 છે ને એટલે 33 રાખશું તો આપણું સારું રહેશે. ચાલો માઇનસ કરીએ 4,667 અને અહીં 56,000 છે, એમાંથી માઇનસ કરશું આપણે 58,667. ચાલો એટલે આવશે 29,334 અને અહીંયા આવશે 58,667, બરાબર. આ ચાલો હવે માઇનસ કરીએ 28,000 માંથી, માઇનસ કરશું 29,334. ચાલો એટલે આવશે 1,334, બરાબર. ચાલો અહીંયા આવશે 1,334 અને અહીંયા આપણે 56,000 માઇનસ કરશું 58,667, એટલે અહીંયા આવશે 2,667. આનો મિનિંગ શું થયું કે આ બેને આટલા આટલા ચૂકવવાના છે, બરાબર છે? 2,667 અને 1,334. ચાલો તો 2,667 પ્લસ 1,334 આપણે પ્લસ કરી નાખીએ, અચ્છા 33 લખવાના છે, બરાબર. 2,667 પ્લસ 1,333 એટલે આવશે આપણા 4,000, બરાબર. એટલે કે 4,000 આને અહીંયા ચૂકવવાના છે. હવે આ શું કામ આપ્યું એ તમને સમજાવું, જો કે સમજાઈ ગયું હશે પણ છતાં સમજાવું છું કે આને પહેલાં આપણે ચૂકવવાના હતા. જુઓ પહેલાં આને 4,000 ચૂકવી દીધા, બરાબર. એટલે 4,000 ચૂકવવાના હતા, 4,000 ચૂકવી દીધા. હવે આ બેને ચૂકવવાના છે આ 16,000 અને 8,000, બરાબર. 16,000 અને 8,000. તો 16,000 ને 8,000 માંથી પહેલાં આપણે જુઓ, 16,000 માંથી આપણે 13,333 ચૂકવી દીધી, 13,333, બરાબર. એટલે વધ્યા 2,667, આવ્યા 2,667. અને પછી આપણે આને ચૂકવવાના હતા 8,000, 8,000 ચૂકવવાના હતા, પણ હવે એને 6,666 આપણે ચૂકવી દીધા, 4,6,4, એટલે આવશે 1,334, આવી ગયા 1,334, બરાબર છે? ડન છે? એટલે આ વસ્તુ ધ્યાન રાખવાની છે. ચાલો એટલે આ બેનો ટોટલ કરીએ 4,000, એટલે અહીંયા આપણે આવ્યા 4,000, આને કરશું માઇનસ, એટલે આપણી પાસે આવશે 67,000 માં 4,000 માઇનસ કરશું આપણે ચૂકવી દઈએ કે નનુના પ્રમાણમાં કોને? પ્રેમ અને કરુણાને, પ્રેમ અને કરુણાને. ચાલો 4,067 માંથી 4 માઇનસ કરીએ, 67,000 માઇનસ 4,000 એટલે આવશે 63,000, બરાબર. ચાલો હવે આની બાકી આવી ગઈ આપણે આની 42,000. હવે આપણે તનયને આપણે જે લીધું હતું કે ભાઈ આ બાકી આપણે નફા નુકસાનના પ્રમાણે હોવી જોઈએ, એ આપણી આવી ગઈ છે 28,56,42, 28,56,42, બરાબર. તો હવે આપણે કાંઈ કરવાનું નથી, હવે આપણે ખાલી આને નફા નુકસાનના પ્રમાણમાં વેચી દેવાનું છે, 63,000 નફા નુકસાનના પ્રમાણે, નનું પ્રમાણે તનયને વહેંચતા. ચાલો 63,000 ને આપણે નનુંના પ્રમાણમાં વેચી નાખીએ, જો તો 63,000 ભાગ્યા 9 ડાયરેક્ટ, કારણ કે એનો ટોટલ 3, આનું નફા નુકસાનનું પ્રમાણ કેટલું છે,
ત્રણ જેમ ચાર જેમ બે એટલે ચાર ને ત્રણ સાત ને બે નવ અને ડાયરેક્ટ આપણે નવ વારે ડિવાઈડ કરી નાખશું તો આપણી પાસે આવશે 7000 બરાબર તો આપણે એક એકને કરવું નહીં પડે ડાયરેક્ટ 7 × 3 = 21 અને 21000 પછી 7 × 4 = 28 અને 28000 અને 7 × 2 = 14 એટલે આને 14000 ચાલો આ માઇનસ કરશું આપણે ડાયરેક્ટ ચાલો 42000 ને એમાંથી 21000 તો 21 × 42 તો 21000 વધશે 28 × 56 અહીંયા આવશે 28000 અને 14 × 28 તો આને આવશે 14000 એટલે માઇનસ તો એકદમ ઈઝી થઈ ગયા બરાબર છે ચાલો 21000 28000 અને 14000 આપણા આ બાકી આવી બરાબર ચાલો પછી સોરી ફોર ડિસ્ટર્બિંગ ગાઈસ જરા કેમેરો ગાંડો થઈ ગયો છે ચાલો પછી હવે ત્રણે ત્રણ હપ્તાનું કામ પૂરું થઈ ગયું હવે આપણો લાસ્ટ હપ્તો ચોથો આપણો 27000 નો છે ચાલો તો અહીંયા આપણે ચોથો હપ્તો લખશું ચોથો હપ્તો ચાલો ચોથો હપ્તો આવ્યો આપણે આપણી પાસે કેટલા રૂપિયાનો છે ચોથો હપ્તો 27000 નો 27000 એટલે ચાલો તો હવે આપણે એને ચૂકવશું નફા નુકસાનના પ્રમાણમાં ભાગીદારોને નાનું પ્રમાણમાં ચાલો 27000 અને હવે આપણે 27000 માઇનસ એટલે આ થઈ જશે નીલ ચાલો હવે આ 27000 ને આપણામાં ચૂકવવાના છે એટલે ચૂકવીએ હવે 9 × 3 = 27 એટલે 3000 આપણી પાસે આવશે એટલે 3 આપણે નફા નુકસાનનું પ્રમાણ શું છે એ સાઈડમાં જરાક લખી નાખું છું તમને થોડીક ખબર પડે ચાલો 3 × 4 × 2 ચાલો એટલે કે હવે આપણી પાસે 27000 છે તો 27000 × 9 કરી નાખીએ આપણે ટોટલ આનો 9 થાય એટલે 9 × 9 = 27 3 × 3 = 9 9000 પછી 3 × 4 = 12 એટલે કે 12000 અને 3 × 2 = 6 એટલે કે આને આવશે 6000 ચાલો માઇનસ કરવાના છે 28000 ચાલો 21000 માંથી 9000 માઇનસ થાય 21000 એમાંથી 9000 માઇનસ થશે ચાલો એટલે આવશે 12000 ચાલો પછી 28000 માંથી 12000 માઇનસ થશે એટલે આવશે 16000 અને 14000 માંથી 6000 માઇનસ થશે એટલે આવશે 8000 બરાબર આ આવ્યું આપણું નફા નુકસાનના પ્રમાણમાં આ લોકોની હવે એક ચોથો હપ્તો લેવાનો બાકી નથી કે કોઈ પણ પ્રકારની રોકડ લેવાની કે દેવાની બાકી રહેતી નથી એટલે આ જે આવ્યું એ આપણું શું આવ્યું આખરની મૂડી તૂટ આખરની મૂડી તૂટ બરાબર આ 12000 16000 અને 8000 આ તો પૂરેપૂરું ખાતું થયું લ્યો કાંઈ કહ્યું નહીં ઓકે ફ્રેન્ડ્સ ચાલો આ થઈ ગયો આપણો સમ નંબર 2019નો પૂછાયેલો બરાબર જરાક અહીંયા લાઈન કરતો આ છે આપણો પ્રથમ હપ્તો આ છે આપણો બીજો હપ્તો આ છે આપણો ત્રીજો હપ્તો અને અહીંયા છે આપણો ચોથો હપ્તો ચાલો ડન અને અક્ષર જગ્યાને લીધે થોડાક નાના લાગે છે બરાબર એટલે હલાવજો થોડુંક આ છે આપણો 2019નો ક્વેશ્ચન બરાબર આ તો જો કે જમનાદાસમાં અને જો તમે કોટિલ્ય લેતા હો તો કોટિલ્યમાં બેમાં આપેલો છે અને આ છે આપણો સમ ડન છે ચાલો આ થઈ ગયો 2019નો સમ જો કોઈ કન્ફ્યુઝન હોય તો પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં પૂછજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી નાખજો સબસ્ક્રાઇબ એટલે કે હવે હું અહીંયા યુનિવર્સિટીમાં પૂછાયેલા સમ આપણે કરવાના છે તો તમને મળી જાય ઓકે થેન્ક યુ